ગુડ મોર્નિંગ. જો બધા વહેલા વહેલા ચો બેસી રહ્યો હાલું બને ડિપ્લિન નાવા લઈ જાય. એક જણ ઠંડીના કપડાં ધોવો જોતો સર ઠંડી જેવી વહેલી વહેલી બિચારી કપડાં ધોવા બેસી બધા બેસી ગયો હા નહીં. એના ભાગમાં થોડો આવ્યો જો જો કેટલો બધો. હા હજુ પોતું બાકી ને હજુ પોતું બાકી ને પછી તાર પોતું એકલું કારણ હકોન ભાગનું કામ કરીને નવડાવ નહીં. મારા જો રોટલા કરવાના હા ને 4 લેવા જવાના. અમારે 2 કોમ ભાગમાં આવે મારા. એના કપડાં ધોવાના પોતું મારવાનું મારા બધું વધવાનું. પેલીને ખાલી વાહણ ઘસવાના એના વાહણ ઘસવાના. મારે તો 4 વાટવાનું લેવા જવાનું બાકી વાટેલી ખાલી લઈને આપવાનું. જો ખવા ખાવાનું તેલનો બેલ કાઢે. ઓય ગુડ મોર્નિંગ. ગુડ મોર્નિંગ. ઉઠા કલર વધવાનું. ખાવાનું ચાલુ. તું નહીં બેઠી હું તો જો ખાવાનું બનાવું જો રીંગણવાળો શું કરે મેં રહું બેટા. હા ને હાર નહીં જો હાથે ના જાય મુઈ નહીં જવું હાર મુઈ ના જાય ને હાર હારું ના જાય મગરમચ્છ નો 2 આસુ પાડી તો નાની પાડી ને અત્યારથી એ ના પાડ્યું ને જાત્રા સીલી ને હાર જાવ તો જોરાવ એટલે ખાલી ખાલી રોવો. તો મિસ્ટી સ્કૂલથી આવી જી એના ભયાન રમાર અને ભયો રમો હોય ખરો એની જોડે ને ભયા. એ તો હિંચકો જોઈ રહ્યો હું હિંચકામાં બેઠી હું ને. આજે શું ભણીને આયા? ઘડિયાળ ચાલતા હતા તે મને ઘડિયાળ બની આવડતા પછી અમે વાંચતા જઈએ પછી દાદા દેવા આવ્યા પછી અમે મોસંબી ખાધી. એવું તમે મોસંબી ખાધી હતી? હા મોસંબી લાવી. ભણવામાં મજા આવે ને? હા તો મિસ્ટી બેન તો ભણવાનું કરે હ. મને હારી આવી જઈ હું ને ફઈ ભૈરાને હેકો ખવડાવે ને ભયા નહીં એને જોઈને મારો હમું મિસ્ટી એવું કરે હ નહીં ભયા નહીં બાંધ્યો અમારું મોર તો બાકી જ ખુલજો. અમારું ઘર મોટું બની ગયું. હવે બસ બધું બસ પંખા ને લાઈટો બસ બાકી હતી. બીજું બધું થઈ ગયું નહીં ભાઈ. બસ ઉપરનું બાકી થયું. ઉપર બસ ટાઈસો લગાવવાની. આ મિસ્ટી જો પાસે રે જમો જ નહીં ખાતી. જપ નહીં એને જપ તને જપ નહીં મેલ્યો જપ. તમારા આટલો દીધો જપ અદા નતા તમે જમી મેલે મોટો બિહાલે જાય. બિહાલે જાય ને ઓરેન્જ મળ્યો ઓરેન્જ. તને શું મળી જાય? તારે સ્કૂલ નહીં જવાનું? તારે જવાનું ભણવાનું કરો ભાઈ હેડો. હવે મોટા થઈ ગયા તો પછી ભણવાનું કરવું પડે. તમે તો ભણવા નહીં બસ પડી રહેવું છે બિંદાસ. હા
હિંચકો હિંચકો મજા આવે આ હિંચકામાં એને ઊંઘવું ગમે અહીં ઊંઘી જાય અંદર ભાઈ આપણે તો ખબર ઓબામાં આપણા લોગ આઈફોનમાં બનાવતા તાનો ઊંઘાડે તો યો પપ્પા રમાડતા હતા નહીં એ ઊંઘાડે તો એને મેં ફૂલ નાખ્યા કેવું જોવા રહ્યો આ બાજુ જોઈ રહ્યો એને બહુ જ